મિત્રો, ઘણા બધા લોકોને સવારમાં વહેલા ઉઠતા જ એકસાથે ઘણી બધી છીકો આવવી, નાકમાંથી પાણી પડવું, નાક બંધ થઈ જવું, ગળામાં ખંજવાળ આવી તથા શરીરમાં થાક અથવા તાવનો અનુભવ થતો હોય છે. આ લક્ષણો શરદીની એલર્જીના લક્ષણો છે અને આ લક્ષણો માટે ઘણા લોકો સામાન્ય એલર્જીની ગોળી લઈને ચલાવી લેતા હોય છે. પણ તમને ખ્યાલ નહીં હોય, જો આ તકલીફ લાંબો સમય સુધી ચાલે તો દમ, અસ્થમા જેવી ગંભીર બીમારીમાં રૂપાંતર થઈ શકે છે. તો આવી તકલીફોને અટકાવવા માટે એના શરૂઆતના જ સ્ટેજમાં જો હોમિયોપેથિક દવા લેવામાં આવે તો આ તકલીફને તમે સામાન્ય રીતે અટકાવી અને કાયમી રીતે જડમૂળમાંથી નિકાલ કરી શકો છો.